कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण माताजी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ, ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી આપણે બધા સાથે મળીને પ્રાર્થનાઓ કરીશું. પ્રાર્થનાઓ મીન્સ મંગલાચરણ. Let us all start together. ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रील प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सरस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। अमरीश प्रभु जय श्री कृष्ण અને હરે કૃષ્ણ લ્યો ને, હું જસ્ટ જોઈન કરું છું. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी प्रणाम। वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय। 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 जन्माद्यस्य यतो अन्वयादितरतस्
चार्थेषु अभिज्ञः स्वराट् जन्मादस्य यतो न अन्वयादिरत अर्थेषु स्वराट् हेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः तेने तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा तेजो वारिमृदं विनिमयो यथा त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि आम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् धर्मः वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम् वेद्यं वास्तवस्तु शिवदम् अत्रयो उन्मूलन् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते किं वा परेश्वरः सद्यो रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सर्जो रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलम् सुखमुखातमृतद्रवसंयुतम् निगमकल्पतरो लितफलम् सुखमुखादमृतसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो भुविकाः भुवि भावुकाः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भाविका नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्
उदीरये शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कथा कृष्ण पुण्यश्रवण कीर्तनः हृदीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् हृदयन्तस्तो विदुनोति सुरिक्तताम् नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु भद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती श्लोके भक्तिर्भवति नैष्ठिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर इंग्लिश में द सुप्रीम पर्सनालिटी ऑफ गॉडहेड भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા બધાના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને તે પરમ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય સતત હંમેશા દરરોજ શ્રીમદ ભાગવતમનું સેવન કરવાથી થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન જે છે દૂર થાય છે. સો it is very important that we utilize this process very effectively and we get full benefit. Full benefit શું છે? આજે એકાદશી છે તો we should all study Bhagavatam. ભગવદ ગીતાના નવા ક્લાસ આજથી શરૂ થાય છે. We should attend and hear અને જપ કરવા જોઈએ. અને ભગવદ ગીતાના શ્લોકોનો પણ આપણે સેશન હોય છે તો we should participate. Full day as much as possible we should remain Krishna conscious and we should not lie on this day. ખોટું ન બોલવું જોઈએ આ દિવસે. બીજા કોઈ જગ્યાએ આપણું ધ્યાન જાય એવો પ્રયત્ન એવો ટ્રાય કરવો જોઈએ કે બીજે ક્યાંય આપણું ધ્યાન જાય નહીં. So please do try that. Yes, Amrish Prabhu, આજના જપા વોરિયર્સના નામ લેશો. યસ પ્રભુજી. આજના જપા વોરિયર્સમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, હીર પટેલ માતાજી, અનિતાબા ગોહિલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, નિર્મલા ભારત માતાજી, વિનીતા પટેલ માતાજી, બાપુ શ્રી અમરસિંહજી પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, લીના દવે માતાજી, દર્શના ભટ્ટ માતાજી, ઉષાબેન માતાજી, નીરુબેન ત્રિવેદી માતાજી, કોમલ નિમાવત માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, વંદિતા સલાદ માતાજી, વિજયા ઝાલા માતાજી, જ્યોતિ વડગામા માતાજી, કૌશલ પટેલ માતાજી, કીર્તિકુમાર બારિયા પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ગૌરા ગુરુનાથ ફડકે પ્રભુજી, ઉર્મિલા સાધુ માતાજી, બેલા શાહ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, મુકેશ પ્રભુજી, બીએમ વાઘેલા માતાજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, ડોક્ટર પ્રકાશ પારેખ પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, અનિતાબેન રાવલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કલ્પના માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, એ સિવાય મોહનના અંધારિયા માતાજી અને ચંદુભાઈ પટેલ પ્રભુજી. આટલા હતા પ્રભુજી, ટોટલ ગણ્યું નથી આજે મેં, કેમ કે અત્યારે ઓલરેડી બે જગ્યાએ કોર્સમાં એડમિનમાં ચાલુ છે ત્યાં પણ અવાજ મારા નામ. અચ્છા અચ્છા, ઓકે ગ્રેટ. સવારનો ક્લાસ નિર્વિઘ્ને પૂરો થઈ ગયો તો? હજુ ચાલુ છે પ્રભુજી, હવે એન્ડ થયો છે જસ્ટ.
Hats off to Amrish Prabhuji. Hare Krishna. Okay, chalo. Let me share the screen. श्रीमद् भागवतम प्रथम स्कंद 15वां अध्याय श्लोक नंबर 8। हरे कृष्ण, मारो अवाज आवे छे? हाँ प्रभु. हाँ प्रभुजी क्लियर आवे छे. हरे कृष्ण। हरे कृष्ण बोलो प्रभु। हाँ, अवाज बराबर आवे छे, चेक करतो હતો। આવે છે। Let me try. It's a new tune. Yat sannidhavamukhandavamagnayeda mindram cha samaranaganam tarasa vijitya labdha sabhamaya krutadbhuta shilpa maya digbhyo haran nrupatayo palimadvarete. Okay, let us try it. Okay, chalo. First, બે લાઈન ગવડાવું છું। यत्सन्निधावहमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृताद्भुत शिल्प माया दिग्भ्यो हरन् नृपतयो बलिमध्वरेते। लब्धा सभामय कृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरन्नृपतयो बलिमध्वरेते। यत्सन्निधावहमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृताद्भुत शिल्प माया दिग्भ्यो हरन् नृपतयो बलिमध्वरेते। लब्धा सभामय कृताद्भुतशिल्पमाया भयो हरन्नृपतयो बलिमध्वरेते। यत्सन्निधावहमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमुखाण्डवमग्नयेदा मिन्द्रं सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृताद्भुत शिल्प माया दिग्भ्यो हरन् नृपतयो बलिमध्वरेते। लब्धा सभामय कृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरन्नृपतयो बलिमध्वरेते। शब्दों तो सહેલા છે, ट्यून नवो છે, सो प्लीज ट्राई इट। हरि बोल प्रभुजी। यत्सन्निधावहुमुखाण्डवमग्नयेदा
मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सङ्गनिधावमहोन्दवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृता धृतशिल्पमाया दिग्भ्यो न हरन्नुपृतयो बलिमत्वरेते लब्धा सभामयकृतादभूतशिल्पमाया दिग्भ्यो हरन्नुपतयो बलिमद्वरेति. Just it was all ખાલી બે જગ્યાએ ખેંચવાનું છે એ યાદ રાખવાનું. મિન્દ્રમ ચ સામર ગણમ તરસા વિજિત્ય પછી દિગ્ભ્યો હરન નૃપતયો બલિમદ્વરેતે. યસ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. यत्सन्निधावमौखाण्डवमग्नयेदा मिद्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमौखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभा मयकृतादभूतशिल्पमाया दिग्भ्यो हरन्नुपतयो बलिमद्वरेति धृतशिल्पमाया दिग्भ्यो हरन्नुपतयो बलिमद्वरेति यत्सन्निधावहमुखाग्नयेदा इन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमौखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धासभामयकृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरन्नुपतयो बलिमद्वरेते लब्धा सभामयकृतादभूतशिल्पमाया दिग्भ्यो हरन्नुपतयो बलिमद्वरेति यत्सन्निधावहमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमौखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामयकृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरन् नृपतयो बलिं त्वरेते लब्धा सभामयकृतादभूतशिल्पमाया दिग्भ्यो बलिमद्वरेति यत्सन्निधावहमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमौखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामयकृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरन्नुपतयो बलिमद्वरेते
लब्धा सभामय कृतादभूतशिल्पमाया दिग्भयो हरन्पतयो मदरेते यत्सन्निधावमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमग्नयेदा सामरगणं तरसा विजित्य दिग्भ्यो हरन्नूपतयो बलिमध्वरेते लब्धा सभामय कृतादभूतशिल्पमाया यो वरनुपतयो बलिमध्वरेते यत्सन्निधावहमोखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य निधावमहो पाण्डवमग्नयेदा सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरन्नृपतयो बलिमध्वरेते लब्धा सभामयकृतादभूतशिल्पमाया यो हरनुपतयो मदरेते यत्सन्निधावमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमहो पाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरन्नृपतयो बलिमध्वरेते सभामय कृतादभूतशिल्पमाया हरनुपतयो बलिमध्वरेते यत्सन्निधावमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य यत्सन्निधावमहो पाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृताद्भुतशिल्पमाया दिग्भो हरनृपतयो बलिमध्वरेते लब्धा सभामय कृतादभूतशिल्पमाया दिग्भ्यो हरनुपतयो बलिमध्वरेते यत्सन्निधावमग्नयेदा मिन्द्रं च सामगरणं तरसा विजित्य यत्सन्निधावमहो पाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरनृपतयो बलिमध्वरेते लब्धा सभामय कृतादभूतशिल्पमाया
દિગ્ભ્યો હરનુપતયો બલિમદરીતે यात्सन्निधावहमुखाण्डवमग्नयेदा मिन्द्रं च सामरगणं तरसा विजीत्य યેદા સામરગણં તરસા વિજીત્ય लब्धा सभामय कृता धृतशिल्पमाया दिग्भ्यो हरन्नुपतयो बलिमध्वरेते લબ્ધા સભામય કૃતાદભૂત શિલ્પમાયા દિગ્ભ્યો હરનુપતયો બલિમધ્વરેતે. Okay, let us. થોડીક ડિફિકલ્ટ ટૂન છે, નથી એટલી બધી ડિફિકલ્ટ. સરસ ગાવાની મજા આવે છે. ક્યારેક ક્યારેક છે ને આ બધા શ્લોકો ગાવાથી એક અલગ જ અનુભૂતિ થાય. કૃષ્ણ વિલિંગ we can be blessed, considered blessed by reciting the verses of Srimad Bhagavatam. So much blissful. એકાંતમાં ક્યારેક ગાતા હોઈએ. મેની ટાઈમ્સ લોકો શું કહેવાય સો કોલ બાથરૂમ સિંગર્સ, બાથરૂમમાં નાતા શ્લોક યાદ આવી જાય ને શબ્દ યાદ રહી જતા તો આહા, યા તો ભગવાનની કંઈક પ્રાર્થના કરતા હો, અભિષેક કરતા હો. માયા જવનિકા છન્નમ અજ્ઞાધોક્ષજમાં વ્યયમ ન લક્ષ્યસે મૂઢ દૃષ્ટા નટો નાટ્ય નમ પંકજ નાભાય કૃષ્ણાય વાસુદેવાય એટલું બધું બ્લિસફુલ લાગે. કોની પ્રાર્થના છે આ બધી? કુંતી મહારાણી. કુંતી મહારાણીની. હરી બોલ. કુંતી મહારાણીની પ્રાર્થના અદ્ભુત, એકદમ અદ્ભુત. ચાલો. યત જેની કૃપામય, સોરી આઈ એમ રોંગ, we have to go to 8. યત જેમની, સન્નિધૌ સાનિધ્યમાં, અહમ હું, અહો ખાંડવમ સ્વર્ગના રાજા ઇન્દ્રનું રક્ષિતવન, અગ્નયે અગ્નિને, અદામ અર્પણ કર્યું, ઇન્દ્રમ ઇન્દ્ર, ચ પણ, ત સાથે, અમરગણમ દેવતાઓ, તરસા દક્ષતા પૂર્વક, વિજિત્ય જીતીને, લબ્ધા પ્રાપ્ત કરી, સભા સભાગૃહ, મય કૃતા મય દાન વડે બંધાયેલું, અદ્ભુત અદ્ભુત, શિલ્પ કલા તથા કારીગરી, માયા દિગ્ભ્ય બધી દિશાઓથી, અહરણ એકઠું કર્યું, નૃપતય બધા રાજાઓ,
દ્રુપદયા બધા રાજાઓ બલિમ ભેટ સોગાદો બલિમ ભેટ સોગાદો અધ્વરે લાવ્યા અધ્વરે લાવ્યા તેઓ ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એસી ભક્તિ વેદાંત સ્વામી શીલા પ્રભુપાદ કી જય. તેઓ મારા સાનિધ્યમાં હતા. કોણ બોલી રહ્યું છે? અર્જુનજી યુધિષ્ઠિર માટે સુધીષ્ઠિરને સંભળાવે છે. મહારાજને સંભળાવે છે. તેઓ મારા સાનિધ્યમાં હતા, તેથી સ્વર્ગના શક્તિશાળી રાજા ઇન્દ્રદેવને તેમના સર્વ સાથી દેવતાઓ સહિત જીતી લેવાનું અને અગ્નિદેવ પાસે ખાંડવ વનનો દાહ કરાવવાનું મારા માટે શક્ય બન્યું હતું. માત્ર તેમની કૃપાથી જ બળબળતા ખાંડવનમાંથી મય દાનવ જીવતો બચી શક્યો હતો અને તેથી અમે સ્થાપત્ય કલાના અદભુત નમૂના જેવી રાજસભા બંધાવી શક્યા હતા કે જ્યાં રાજસુ યજ્ઞ વખતે સઘળા રાજાઓ એકઠા થયા હતા અને તમોને અંજલિઓ અર્પી હતી. So Arjun is remembering every pastime, દરેક એ જેને કહેવાય કે ઘટના કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા એમને દેખાઈ હતી. આપણે આ શીખવાનું છે અર્જુનજી પાસે. આપણે પણ આપણા જીવનમાં કેવી રીતે એવી ઘટનાઓ જે છે એ શોધી કાઢીએ અને યાદ રાખીએ અને બીજા આપણા જે ભક્તજન સાથે વી કેન શેર અને કૃષ્ણ હેલ્પ મી લાઈક ધીસ. This is very important. Okay. So there is a long purport. Okay. 1 page, 2 page. Okay. ચાલો. પ્રીતિ નાકર માતાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય શ્રી પ્રભુપાદ કી જય. મય દાનવ ખાંડવ વનમાં રહેતા હતા અને જ્યારે ખાંડવ વનમાં આગ લગાડવામાં આવી ત્યારે તે અર્જુનના શરણે આવ્યો હતો. અર્જુને તેને બચાવી લીધેલો અને તેને પરિણામે મય દાનવને ઉપકારનો ભાવ થયો હતો. પાંડવો માટે અદ્ભુત રાજસભાનું સર્જન કરીને તેને બદલો વાળ્યો. આ સભાગૃહે સર્વ રાજાઓનું અસાધારણ ધ્યાન ખેંચ્યું હતું અને તેમને પાંડવોની દૈવી શક્તિઓનો અનુભવ થયો હતો અને તેથી બધા ટપોટપ તેમને નમી પડ્યા હતા અને મહારાજા ધીરાજને અંજલિઓ આપી હતી. દાનવોમાં ભૌતિક સર્જનની આશ્ચર્યકારક અને અદ્ભુત શક્તિઓ હોય છે, પરંતુ તેઓ હંમેશા સમાજમાં ઉત્પાત મચાવનારા તત્વો છે. આધુનિક દાનવો એ હાનિકારક ભૌતિક વિજ્ઞાનીઓ છે જેઓ સમાજમાં અશાંતિ સર્જવા માટે કંઈક ભૌતિક આશ્ચર્ય સર્જે છે. વિજ્ઞાનીઓ છે તેઓ સમાજમાં અશાંતિ સર્જવા માટે કંઈક ભૌતિક આશ્ચર્ય સર્જે છે. દાખલા તરીકે અણુ શસ્ત્રોની પેદાશી માનવ સમાજમાં કંઈક ભયની લાગણી ઉત્પન્ન કરી છે. મય દાનવ પણ એવો જ ભૌતિકવાદી હતો અને આવી અદ્ભુત વસ્તુઓના સર્જનની કળા તેને આવડતી હતી. છતાં ભગવાન કૃષ્ણ તેને મારી નાખવા ઈચ્છતા હતા. જ્યારે અગ્નિ અને ભગવાન કૃષ્ણ સુદર્શન ચક્ર બંને તેની પાછળ પડ્યા હતા ત્યારે તેણે અર્જુન જેવા ભક્તનું શરણ લીધું હતું અને અર્જુને તેને ભગવાન કૃષ્ણના ક્રોધાગ્નિમાંથી બચાવી લીધો હતો. એટલે ભક્તો ભગવાન કરતા પણ વધારે દયાળુ હોય છે અને ભક્તિમાં ભગવાનની કૃપા કરતા ભક્તની કૃપા વધારે કિંમતી હોય છે. અગ્નિદેવ અને ભગવાન બંને જ્યારે જોયું કે અર્જુન જેવા ભક્તે તે દાનવને શરણ આપ્યું છે ત્યારે તે બંને તેનો પીછો કરતા અટકી ગયા હતા. અર્જુન વડે ઉપકારવશ થયેલો આ દાનવ પોતાની કૃતજ્ઞતા દર્શાવવા માટે તેમની કંઈક સેવા કરવા માંગતો હતો, પણ અર્જુને તેની પાસેથી બદલો લેવાનો ઇનકાર કરી દીધો હતો. જો કે ભગવાન કૃષ્ણ તેને પોતાના ભક્તને શરણે ગયેલો જોઈ ખુશ થઈ ગયા હતા, એટલે તેમણે એક અદ્ભુત રાજસભાની રચના કરી આપીને મહારાજ યુધિષ્ઠિરની સેવા કરવા તેને સૂચવ્યું હતું. પ્રક્રિયા એ છે કે ભક્તની કૃપાથી ભગવાનની કૃપા આવી મળે અને ભગવાનની કૃપાથી ભગવાનના ભક્તની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. ભીમસેનની ગદા અચ્છા, 8મા પેજ ઉપરથી 693 ની ગદા એ પણ મય દાનવની જ એક ભેટ હતી. નથી દેખાતું? હરે કૃષ્ણ પ્રભુજી. શ્રી પ્રભુપાદ જય. જય.
હા, ઓકે, ભીમસેનની ગદા એ પણ મય દાનવની જ એક ભેટ હતી. હરે કૃષ્ણ. હરે ધન્યવાદ. કૃષ્ણ. ધન્યવાદ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુ ઉન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नाम्ने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौरकथा धामदाय नगरग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नाम्ने. नमस्ते सरस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. श्रील प्रभुपाद की जय. एक्स्ट्रा ऑर्डिनरी पॉइंट અને પરપટ પ્રભુપાદે મૂક્યો છે. સુપર point to understand. We have to appreciate the importance. જો ભક્ત ભગવાનનો મહિમાગાન કરે છે, ઓકે, પરંતુ એમાં પણ પ્રભુપાદ ભક્તનો મહિમાગાન કરે છે. કેટલું એકદમ ટ્રેજિક લાગે ને. સો પહેલો પ્રસંગ છે કે ભાઈ બધા દેવતાઓને અર્જુન જે છે એ જીતી શક્યો. It was not normal thing. દેવતાઓને જીતી શકવા એટલે it is very difficult. Like બલિ મહારાજને પણ બહુ તકલીફ પડી હતી. બલિ મહારાજ ક્યારે જીતી શક્યા? જ્યારે શુક્રાચાર્યજીએ મૃત સંજીવની વિદ્યા શીખી લીધી પછી એ લોકો એ જીતી શક્યા. અધરવાઇઝ દેવતાઓ જે છે એ બહુ જ શક્તિશાળી હોય છે અને એમના આખા ગ્રુપને જીતી લીધા. પછી જે ખાંડવ વન જે છે એમાં મય દાનવ રહેતો હતો અને એને આગ લાગી તો એ વખતે અર્જુન એને બચાવ્યો. અને પ્રભુપાદે આખું જે છે ડિસ્ક્રિપ્શન બહુ સરસ કરે છે કે ભગવાન કૃષ્ણ પણ એને મારી નાખવા માંગતા હતા એટલે એમને સુદર્શન ચક્ર પણ છોડ્યું એને. ચલો કે ખાંડવ વનમાં આગ લાગી ત્યાંથી તો બચી ગયો, સુદર્શન ચક્રથી કેમ ન બચવાનો? અને એનામાં કંઈક સદબુદ્ધિ આવી, મે બી કંઈક સુકૃતિ હશે તો અર્જુનને શરણ લઈ લીધું. અને બંને અગ્નિ અને ચક્ર બંને જે છે એ મયદાનવનો પીછો કરતા અટકી ગયા. અને પ્રભુપાદ કહે છે કે અર્જુનનું શરણું લીધું એટલા માટે કૃષ્ણજી બહુ ખુશ થઈ ગયા અને એને એક સેવા આપી. જો ભગવાન ખુશ થાય ને, કોઈ એવું કે આજના જમાનામાં તો એવું છે કે ભગવાન ખુશ થાય તો કે શું કરે, તો કે ભગવાન ખુશ થાય તો મને બહુ ધન આપી દે, ભગવાન ખુશ થાય તો બહુ કીર્તિ આપી દે અને મારા સ્વાસ્થ્યમાં ગડબડ છે ને સુધારી દે. નહીં, ભગવાનની કૃપા શેમાં જોવાની? જો કંઈક સેવા આપે, કંઈ સેવા મળે ને તો એ સમજવાનું કે દેટ ઇઝ અ રિયલી બ્લેસિંગ્સ ઓફ કૃષ્ણ. અને કોઈ પણ પ્રકારની સેવા આપણને મળે તો ધીસ ઇઝ અ બ્લેસિંગ. અને ભગવાન ખાસ કરીને સેવા કોની આપે છે? એમના ભક્તોની સેવા આપે છે. એમના ભક્તો માટે કંઈક કરવા માટે ભગવાન પ્રેરે છે અને એના કારણે ભગવાનને પણ ખૂબ આનંદ થાય છે. અને ભક્તો પણ મોટે ભાગે પોતાના માટે તો કશું કરતા નથી. ભક્તો બધું જ જે છે ભગવાનના માટે જ કરતા હોય છે. ભક્તના મિશનમાં જ્યારે કોઈ સહાય કરવાનો, સેવા કરવાનો તક મળે તો કૃષ્ણ becomes very happy. This is very, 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 very important. That's why Prabhupada has said કે ISKCON will continue till when? ISKCON will continue till like if શાસ્ત્રાસ આર બીંગ રેડ, એટલે કે ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃતનું અધ્યયન થશે, રાઈટ, અને deity worship will happen first class, then ISKCON will continue. નહીં તો પ્રભુપાદ કહે છે it will die. પ્રભુપાદ is very clear. So કૃષ્ણ શેમાં ખુશ થાય છે તે રીતે કરવાથી આટલા બધા ISKCONના ટેમ્પલ્સ છે એક્રોસ ધ વર્લ્ડ. નવા ટેમ્પલ્સ પણ બંધાતા જાય છે. જે છે ટેમ્પલમાં પણ અદ્ભુત, જેને કહેવાય કે ભગવાનની સેવા અને મોટા મોટા પ્રસંગો, લાઈક જન્માષ્ટમી હતી તો yesterday we were discussing, Path Prabhu was telling maybe 25,000 people took prasadam. We can't imagine. પણ this is કૃષ્ણ કૃપા. અને કૃષ્ણને ક્યાંથી આવે એટલી બધી શક્તિ? કેવી રીતે આવે? તો કૃષ્ણને જે સર્વ કરતો હોય, કૃષ્ણ એની સેવામાં બીજાને પ્રેરણા આપે. યુ સર્વ હિમ, રાઈટ. કૃષ્ણ અંદરમાં આપણા બધાના હૃદયમાં રહેલા છે અને એ આપણને પ્રેરણા કરે કે આ ભક્તની સેવા કરો તો આપણને કૃષ્ણનો આશીર્વાદ મળે. એવી રીતે મય દાનવને પણ સેવા આપી. કોની? તો કે પાંડવો અને મહારાજ યુધિષ્ઠિર માટે એક અદ્ભુત રાજ્યસભા બનાવી આપતો. અને
ભક્તની કૃપાથી ભગવાનની કૃપા આવી મળે અને ભગવાનની કૃપાથી ભગવાનના ભક્તની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે. પ્રિન્સિપલ જેને કહેવાય ને, સિદ્ધાંતો, એ સિદ્ધાંતો છે. કોઈ દિવસ ડાયરેક્ટ ભગવાનની કૃપા મળતી નથી. આપણે હંમેશા વાત કરતા હોઈએ છીએ કે નવધા ભક્તિ છે, તો નવધા ભક્તિની શરૂઆત શ્રદ્ધાથી થાય છે, બરાબર? શ્રદ્ધા, સાધુ સંગ, ભજન, ક્રિયા, નૃત્ય, એવી રીતે. પણ એમાં પણ આપણે હંમેશા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે જેવી રીતે એક્સટેન્ડ કર્યું છે. આપણે નવધામાંથી 14 સ્ટેપ આવી ગયા અને આગળના 2 સ્ટેપમાં શું લઈએ છીએ? વારે વારે યાદ એટલા માટે કરાવું છું કે હા, મહત સેવા અને સાત્વતમ કૃપા, બહુ જ મહત્વની વાત છે, રાઈટ? તો મહત સેવા એટલે સેવા થવી જોઈએ એનાથી કઈ, અને બીજી સાત્વતમ કૃપા. સાત્વતમ એટલે ભગવાનના ભક્તોની કૃપા. ઇટ ડઝન્ટ હેપન વિધાઉટ ધ મર્સી. પ્રભુપાદ સૌથી પહેલા કહે છે ભક્તની કૃપાથી ભગવાનની કૃપા આવી મળે. ક્યારેય એવું ના માનવું જોઈએ કે હું આટલું જપ કરી શકું છું, અથવા હું કરું છું એટલે મને આમ થયું છે, અથવા તો હું આટલું જેને કહેવાય કે સેવા કરું છું એટલે મને આમ મળે છે. ના, ઇટ ઇઝ ઓનલી બીકોઝ મર્સી ઓફ કૃષ્ણ, મર્સી ઓફ ડિવોટી, અને ડિવોટીઝ મર્સી હેલ્પ્સ અસ ટુ ગેટ કૃષ્ણાઝ મર્સી. અને પછી કૃષ્ણની મર્સી થાય તો શું થાય? પાછું ત્રીજું સ્ટેપ શું? એનું એ જ, ભગવાનની કૃપાથી ભગવાનના ભક્તની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. એટલે અલ્ટિમેટલી શું છે? હાઈએસ્ટ શું છે? કે હાઈએસ્ટ છે ભગવાનના ભક્તની સેવા કરવા મળે. ધેટ ઇઝ ઇવન હાયર દેન સર્વિંગ ડાયરેક્ટલી ટુ કૃષ્ણ. કારણ કે આપણે એટલા પવિત્ર નથી હોતા, શુદ્ધ નથી હોતા કે આપણું કંઈ આપેલું ભગવાન સ્વીકારે, રાઈટ? ઇસ્કોનમાં જે લોકો પણ ઇનિશિએટેડ છે અને જે કોઈ પણ લાઈક શેલ્ટર લીધું હોય, બધાને ખાસ જે પેલું ભોગ લગાવવાની પદ્ધતિ શીખવાડવામાં આવે તો એમાં શું આવે? સૌથી પહેલા ગુરુનો મંત્ર બોલવાનો, પછી પ્રભુપાદનો મંત્ર બોલવાનો, પછી ચૈતન્ય મહાપ્રભુનો મંત્ર, અને પછી શ્રી કૃષ્ણજીનો મંત્ર. બધું જ સિક્વન્સમાં જ થાય. નેવર ડાયરેક્ટલી તમે ભગવાનને આપી દો. હાઉ યુ કેન, રાઈટ? મારા ગુરુ મહારાજ જે છે એ શક્તિશાળી છે કે એ એમના ગુરુ મહારાજને આપે, એમના ગુરુ મહારાજને, એવી રીતે છેવટે ભગવાન પાસે પહોંચી જાય. આઈ એમ નોટ એન્ટાઇટલ. ડાયરેક્ટલી હું કેવી રીતે કૃષ્ણને આપી શકું? ઇવન આરતી કરે, તમે ઇસ્કોનની આરતી જુઓ, વેન ઇટ સ્ટાર્ટ્સ વિથ ધ ગુરુ, રાઈટ? ગુરુ, ધેન આપણા જે ગુરુ પરંપરા છે એને શિલા પ્રભુપાદ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, જગન્નાથ દાસ બાબાજી મહારાજ, પછી સળ ગોસ્વામી, રાઈટ? શ્રી રૂપ સનાતન ભટ્ટ રઘુનાથ, શ્રી જીવ ગોપાલ ભટ્ટ દાસ રઘુનાથ, અને ધેન શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ, પંચતત્વ, એન્ડ ધેન ઇટ ગોઝ લાઈક ધેટ, રાઈટ? ઇટ્સ અ પ્રોસેસ. અને પ્રભુપાદ અહીંયા એ પ્રોસેસમાં એવું કહે છે કે ભગવાનની કૃપાથી ભક્તની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. આપણા બધાએ જીવનમાં એવા અવસર શોધતા રહેવા જોઈએ. ડેલી એક અવસર શોધવો જોઈએ કે ક્યારેક કંઈક સેવા કરવાનો અવસર મળે, રાઈટ? ભક્તની સેવા કરવાનો અવસર મળે. more than Krishna's direct service. So we must all try to do that. અને એ શોધતા રહેવું જોઈએ, કારણ કે આપણને ખબર નથી પડતી. એટલે જ્યારે લાઈક આપણી આખી સિસ્ટમ છે, ઓનલાઈન પ્રીચિંગની સિસ્ટમ છે, રાઈટ? ભગવદ્ ગીતા, ભાગવતમ છે, બધું જ ચાલે છે. આપણા ક્લાસીસ ચાલે છે, લેવલ 1, 2, 3, 4, 5 જે પણ છે. વી શુડ ફાઇન્ડ આઉટ હાઉ આઈ કેન સર્વ, રાઈટ? કેવી રીતે હું સર્વ કરી શકું? તન, મન, ધન, સમય, જે કંઈ પણ આપી શકાય. કૃષ્ણ વિલ બી વેરી હેપી. ઘણા બધા ડિવોટીઝ એવી રીતે જોડાયા છે. દાખલા તરીકે આપણી યાત્રાસ છે, રાઈટ? પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ યાત્રાસ બોલાવે છે, તો હાઉ આઈ કેન બી પાર્ટ ઓફ ધેટ? અને ત્યારે પણ ત્યાં જઈએ તો હાઉ આઈ કેન બી એબલ ટુ બી વિથ એવરીબડી, સર્વ. અને એવું કરતા એવી ભાવનાથી જ્યારે આપણે કંઈક કરીએ તો કૃષ્ણનો આશીર્વાદ ચોક્કસ મળે છે. આપણી જપ કરવાની જેને કહેવાય કે શક્તિ હોય, અથવા તો એકાગ્રતા હોય, આપણી શરણાગતિનો જે ભાવ હોય વધે છે. ત્યાં લગી વધે જ નહીં આપણો એ ભાવ, રાઈટ? સો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાનની કૃપાથી ભગવાનના ભક્તની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે. પ્રભુપાદ હંમેશા, તમે જુઓ, દરેક બુક ખોલો, તમે ભગવદ્ ગીતા ખોલો, ભાગવતમ ખોલો, પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે ધીસ ઇઝ માય એટેમ્પ્ટ ટુ સર્વ માય ગુરુ મહારાજ, ટુ ફોલો ધ ઓર્ડર્સ ઓફ માય ગુરુ મહારાજ, રાઈટ? પ્રભુપાદ કહે છે હું આ બધું જે કંઈ પણ કરી રહ્યો છું એ શું છે? મારા ગુરુ મહારાજની સેવા કરવા માટે કરી રહ્યો છું. કેમ? તો કે મારા ગુરુ મહારાજ છે ને ભગવાનના પરમ ભક્ત છે, એટલે એ કે હું કરું ને તો કૃષ્ણ પણ ખુશ થશે, હે ને? સો ઇટ ઇઝ, એમના ગુરુ મહારાજે કીધું હતું કે ભાઈ તારી પાસે ક્યારે જીવનમાં પૈસા આવે ને તો તું બુક પ્રિન્ટ કરી દે. પ્રભુપાદે સૌથી પહેલા ત્યાં આગળ ઇસ્કોન મુવમેન્ટ શરૂઆત કરી, થોડા લોકો આવ્યા,
ઇનિશિયલી અગરબત્તી ને એ બધું સેલિંગ થતું હતું. દેન જેવા થોડાક પૈસા ભેગા થયા, પ્રભુપાદે સીધું નહીં, હી હેઝ નોટ સ્ટાર્ટેડ બિલ્ડિંગ ટેમ્પલ્સ ફોર ધ લોંગ ટાઈમ. હી ડીડ નોટ બિલ્ડ ટેમ્પલ્સ, રાઈટ. જ્યાં સુધી બુક ડિસ્ટ્રીબ્યુશન પણ એકદમ જબરજસ્ત થઈ ગયું અને એટલા મની આવ્યા, પૈસા આવ્યા કે પછી એમ લાગ્યું કે નાઉ ઇટ ઇઝ અ ટાઈમ ટુ બિલ્ડ ધ ટેમ્પલ, ધેન હી સ્ટાર્ટેડ બિલ્ડિંગ ટેમ્પલ, રાઈટ. સો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને કારણ કે મારા ગુરુએ આદેશ આપ્યો હતો કે પ્રિન્ટ બુક્સ, ધેન આઈ વિલ પ્રિન્ટ બુક્સ. સો હી ડીડ ઇટ લાઈક ધેટ. એવી જ રીતે દાખલા તરીકે કોઈ પણ સેવા કરતા હોઈએ આપણે, સેવામાં વી હેવ ટુ વર્ક વિથ સો મેની પીપલ, રાઈટ. અને ક્યારેક એવું લાગે કે આ વ્યક્તિ આમ કેમ કરે છે, પેલો વ્યક્તિ પેલો કેમ કરે છે, પણ એવું વિચારવા કરતા આપણે જો અંદરથી આભાર વસતા હોય કે ના, મને આ કૃષ્ણએ એના ડિવોટી દ્વારા આપેલી આ સેવા છે, તો મોટે ભાગે આપણે એ બધું જેને છે ને એટલું બધું ઇમ્પોર્ટન્ટ નહીં ગણીએ, રાઈટ. કારણ કે પ્રભુપાદનું બહુ એક સરસ સ્ટેટમેન્ટ છે કે ઘરમાં પેલા નિર્જીવ વાસણો હોય છે તો પણ અવાજ કરે છે, તો કે સજીવ માણસો ભેગા થાય તો કંઈક નું કંઈક તો આમ ઉપર નીચે થાય ને. પણ દરેકના મનમાં એ ભાવ હોય કે આઈ એમ હિયર ટુ સર્વ, રાઈટ. તો પછી એ પ્રોબ્લેમ ના થાય, કારણ કે બધા ઓપોર્ચ્યુનિટી સમજે છે કે આ તો મારા જીવનની તક છે, સેવા કરવાની તક મળી છે, ધેન ધેર ઇઝ નો પ્રોબ્લેમ, ધેન એવરીથિંગ વિલ બી સ્મૂથ. સો વેરી ઇમ્પોર્ટન્ટ. અને પ્રભુપાદ કહે છે કે ભીમસેનની ગદા પણ મય દાનવની એક ભેટ જ હતી. સો આધુનિક વૈજ્ઞાનિકો જે કંઈ પણ કરે છે કેવું છે, ભયની લાગણી છે. અને એવા વૈજ્ઞાનિકોને પણ, એટલે એવા જેને કહેવાય કે દાનવોને પણ ભગવાને ભક્તની સેવામાં લગાવેલા છે. અને પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે તમે આ આધુનિક વૈજ્ઞાનિકોનો તમે વિરોધ કરો છો, તો તમે આ માઇક ઉપયોગ કરો છો, રેકોર્ડર ઉપયોગ કરો છો, ઇલેક્ટ્રિસિટી ઉપયોગ કરો છો, તમે પ્લેનમાં ટ્રાવેલ કરો છો એક કન્ટ્રીમાંથી બીજા કન્ટ્રીમાં, તો એ તો બધી વિજ્ઞાનની શોધ છે ને. તો પ્રભુપાદ કહે કે માત્ર એટલું જ જેટલું ભગવાનની સેવા માટે ઉપયોગ થાય છે ને એટલું એ વૈજ્ઞાનિકને બનાવવા વાળાને એ બધાને ફાયદો છે, રાઈટ. એનું બેનિફિટ છે, ભગવાનની સેવામાં વપરાયું તો, અધરવાઇઝ નુકસાન છે. સેમ વે આપણો મોબાઈલ ફોન, આપણું ઇન્ટરનેટનો ડેટા, બીજા બધા જેમાં બી લગાડ્યો એ નુકસાન છે. અત્યારે તો દાખલા તરીકે તમે બધા તમારું ટાઈમ, તમારો મોબાઈલ, તમારું ઇન્ટરનેટનો ડેટા બધું આમાં યુઝ કરો તો ઇટ ઇઝ ઇન અ બેનિફિટ, રાઈટ. તો જેણે પણ શોધ્યું હશે આ, એને પણ એટલો બેનિફિટ. કૃષ્ણ સેવામાં જે પણ ઉપયોગ થાય છે એટલો બેનિફિટ. સો વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ઓકે. હા, સભા તમે બંધાવી, પાંડવોએ બંધાવી, તો એનો ફાયદો શું છે કે બધા રાજાઓ આવ્યા ને એ જોઈને દંગ થઈ ગયા અને લડ્યા વગર જ યુધિષ્ઠિર મહારાજનું ચક્રવર્તીપણું સ્વીકારી લીધું. ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ. કે મેની એ ટાઈમ્સ ભગવાન એવી લીલા કરાવે છે કે ઓછામાં ઓછા સંઘર્ષથી કાર્ય થઈ જાય, ઓછીમાં ઓછી એટેમ્પ્ટથી, હે ને. એટલે કૃષ્ણ મેનેજીસ ફોર હિઝ ડિવોટીઝ, કે એને અમુક જગ્યાએ જે છે વધારે મહેનત કરવી પડે નહીં. જેવી રીતે ભગવદ્ ગીતામાં આવે છે ને, શુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો અભિજાયતે. શુચિનામ એટલે કે ભક્ત ના કરે, અથવા શ્રીમતામ ખૂબ ધનવાન વ્યક્તિ ના કરે. એને તો જે એને નાનપણથી કદી નાની મોટી વસ્તુ માટે જેને કહેવાય કે મહેનત નહીં કરવી પડે પોતાની આજીવિકા માટે, ધેન હી કેન ડાયરેક્ટલી ફોકસ ઓન કૃષ્ણ કોન્શિયસનેસ એન્ડ હી કેન પ્રોગ્રેસ લાઈક ધેટ. ઓકે, ચાલો વી કેન ટેક નેક્સ્ટ વર્ષ. શરૂઆત તો કરી જ શકાય છે. ઓકે, શ્લોક નંબર 9. यत्तेजसा नृपशिरोऽङ्गद्रिमहन्नखार्थम् आर्योऽनुजस्तव गजायुत सत्त्ववीर्यः. यत्तेजसा नृपशिरोऽङ्गद्रिमहन्नखार्थम् आर्योऽनुजस्तव गजायुत सत्त्ववीर्यः. यत्तेजसा नृपशिरो तेना यथा प्रमथनाथ मखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमद्धरेते. यत्तेजसा नृपशिरोऽङ्गद्रिमहन्मखार्थम् आर्योऽनुजस्तव गजायुत सत्त्ववीर्यः.
यत्तेजसा तेना यथा प्रमथनाथ मखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरेते यत्तेजसा नृपशिरोङ्गद्रिमहन्मखार्थम् आर्योनुजस्तव गजायुतसत्त्ववीर्यः तेना यतः प्रमथनाथ मखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरेते मखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरे. Okay, so new tune, જેને પણ confidence આવી ગયો હોય. Even repeat also, maybe 3 Prabhujis and 3 Matajis. When આજે નવો ક્લાસ ચાલુ થાય છે, so we'll stop sharp at 8. यत्तेजसानुपसिरो अर्थम् आर्यो अन्तस्तव जय गजायुतस्ववीर्यः यत्तेजसानुपसिरोन्मखार्थम् आर्योनुजस्तव गजायुतसत्त्ववीर्यः. नेताः प्रथमनाथमकाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरे तेना प्रमथनाथ मखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरे. यत्तेजसा नृपशिरोन्द्रिमह्यन्मखार्थम् आर्योनुजस्तव गजायुत सत्त्ववीर्यः यत्तेजसा नृपशिरोङ्घ्रिमहन्मखार्थम् आर्योनुजस्तव गजायुतसत्त्ववीर्यः. तेना रतः प्रथमनाथ मखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरेते तेना रताः प्रमथनाथ मखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरेते. Okay, stadanayan balimadvarete. Yes, Mataji. यत्तेजसा नृपशिरोङ्घ्रिमहन्मखार्थम् आर्योनुजस्तव गजायुतसत्त्ववीर्यः. आर्योनुजस्तव गजायुतसत्त्ववीर्यः तेना रताः प्रमथनाथ मखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरेते. तेना यतः प्रमथनाथ मखाय भूपा बलिमध्वरेते. यत्तेजसानुपशिरोङ्घ्रिमन्मखार्थम् आर्योनुजस्त्वं गयानुजयुत सत्त्ववीर्यः तेना रताः प्रमथनाथमकाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरेते
यताः प्रमथनाथमखाय भूपा तदनयमलिमध्वरेते। वन मोर माता जी। बोली लो माता जी। यत्तेजसा नृपशिरोङ्गत्रीं हन्मखार्थम् आर्योऽनुजस्तव गयायुतसत्त्ववीर्यः। यत्तेजसा नृपशिरोऽद्रिमहन्मखार्थम् आर्योऽनुजस्तवगयायुतसत्त्ववीर्यः। तेनायतः प्रमथनाथमखाय भूपा यन्मोचितास्तदनयन् बलिमध्वरेते। तेनायतः प्रमथनाथमखाय भूपा यन्मोचितास्तदनयन् And today vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha पतितानां पावनेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। देव की जय। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा प्रभु जी दंडवत प्रणाम। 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 यस अमरीश प्रभु जी ओनली चारुलता माता जी। વિદ્યા ઝાલા માતાજી પણ છે પ્રભુજી. અચ્છા વિદ્યા ઝાલા માતાજી અને ચારુલતા માતા બે. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે ચારુલતા માતાજી અને વિદ્યા ઝાલા માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ પ્રભુ પર છે પ્રભુ. કોણ? સંજય માંગરોળિયા પ્રભુ. સંજય માંગરોળિયા પ્રભુ। અચ્છા તો ચારુલતા માતાજી, વિજયા ઝાલા માતાજી અને સંજય માંગરોળિયા પ્રભુજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને એમને પણ ભક્તોની કૃપાથી ભગવાનની કૃપા મળે અને ભગવાનની કૃપાથી ભક્તોની કૃપા મળે। રાઈટ, તો તે માટે આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું। હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે हरे कृष्ण